गुड मॉर्निंग फ्रेंड्स, केम छो भाई बाळको, मजामां? जो आज जोईशुं आपणे भाई रोटेशनल मोशन लेक्चर नंबर 3। જોજો ભાઈ, આપણે આગળ જોઈશું 3 કે 4, હું જ ભૂલી ગયો ભાઈ, જે હોય લગભગ ફોર્થ લેક્ચર આવ્યા ભાઈ। આજે આપણે બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ભાઈ, જોજો શું કહે છે અહીંયા, બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ભાઈ તમારી। એન્ગ્યુલર વેલોસિટી, એન્ગ્યુલર એક્સલરેશન, રિલેશન બિટવીન લિનિયર એન્ડ એન્ગ્યુલર વેલોસિટી, ધ્યાન રાખજો, અને રિલેશન બિટવીન એક્સેલરેશન એન્ડ એન્ગ્યુલર એક્સેલરેશન, બહુ જ ઇમ્પોર્ટન્ટ થિયરી। સૌથી પહેલા ભાઈ આપણે જોઈશું એન્ગ્યુલર વેલોસિટી। ફર્સ્ટ ઓફ ઓલ, એન્ગ્યુલર વેલોસિટી જોજો, એન્ગ્યુલર વેલોસિટી ઇઝ ડિનોટેડ બાય ઓમેગા ભાઈ, એને ઓમેગા થી ડિનોટ કરીએ છીએ। ધ્યાનથી જોજો ભાઈ, તમારો કોઈ ઓબ્જેક્ટ છે એ જોજો, એ આવી રીતે રોટેશનલ મોશન કરે છે ભાઈ। આ રહ્યો જોજો, એ આપણી એક્સિસ ઓફ રોટેશન થઈ ભાઈ। સીલિંગ ફેન હોય એના જેવું જ લીધું છે જોજો, કે આપણી આ એક્સિસ છે, એક્સિસ ઓફ રોટેશન, એને એકોર્ડિંગ તમે સમજો ઓબ્જેક્ટ તમારો આવી રીતે રોટેટ થાય છે। જોજો ભાઈ, સપોઝ પાર્ટિકલ જે છે, પહેલા તમારો અહીંયા પી પોઈન્ટ ઉપર છે, અને પી પોઈન્ટ ઉપરથી સપોઝ એ ગયો પી ડેશ ઉપર, ધ્યાનથી સાંભળજો, તો આનો મિનિંગ શું થયો ભાઈ, આ પી જે છે જોજો, અને ત્યાંથી પી ડેશ પર જાય, તો એનો મિનિંગ શું થયો ભાઈ, જો આ એંગલ શું થયો તમારો, ડેલ્ટા થીટા થાય, મીન્સ એન્ગ્યુલર ડિસ્પ્લેસમેન્ટ થયું તમારો પાર્ટિકલ પી થી પી ડેશ પર ગયો ભાઈ। તમે સમજો, એનો મતલબ કે અહીંયા તમારો ટાઈમ ટી હોય, સપોઝ અહીંયા પહોંચ્યો ત્યારે ટી પ્લસ ડેલ્ટા ટી ટાઈમ થયો, તો ડેલ્ટા ટી ટાઈમ ઇન્ટરવલ થયો, એમાં તમારો પાર્ટિકલ ક્યાંથી ક્યાં ગયો, પી ટુ પી ડેશ, તો એન્ગ્યુલર ડિસ્પ્લેસમેન્ટ કેટલું થયું જુઓ, ડેલ્ટા થીટા થયું। રિમેમ્બર ભાઈ, આ એક્સિસ ઓફ રોટેશનના એકોર્ડિંગ તમે સમજો આવી રીતે રોટેટ થાય છે, અને ટેક્સ્ટબુકમાં ઝેડ એક્સિસ કીધી છે, આપણે જનરલી એને વાય કોઈ બી લેવાય ભાઈ, તમારી મરજી, હા એક્સિસ કઈ લેવી એ આપણે જોવાનું ભાઈ, એવી કોઈ ચિંતા નથી, એક્સ વાય ઝેડ આને જ કહેવાય એવું ના હોય, ઓકે? ચલો, નાવ ફોર રોટેશનલ મોશન axis of rotation is y, axis of rotation is y, એના એકોર્ડિંગ ભાઈ તમે સમજો એક્સિસ ઓફ રોટેશન થાય છે, ઇન ટાઈમ ઇન્ટરવલ ડેલ્ટા ટી, ઇન ટાઈમ ઇન્ટરવલ ડેલ્ટા ટી, ચેન્જ ઇન એન્ગ્યુલર પોઝિશન, ઓર યુ કેન સે એન્ગ્યુલર ડિસ્પ્લેસમેન્ટ ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા થીટા। કેટલું એન્ગ્યુલર ડિસ્પ્લેસમેન્ટ છે, ડેલ્ટા થીટા। સો રિમેમ્બર, વોટ ઇઝ એવરેજ એન્ગ્યુલર વેલોસિટી, વોટ ઇઝ એવરેજ એન્ગ્યુલર વેલોસિટી, ધેન એવરેજ એન્ગ્યુલર વેલોસિટી ઇઝ એવરેજ ઓમેગા ઇઝ ઇક્વલ ટુ એન્ગ્યુલર ડિસ્પ્લેસમેન્ટ અપોન ટાઈમ ઇન્ટરવલ, એન્ગ્યુલર ડિસ્પ્લેસમેન્ટ અપોન ટાઈમ ઇન્ટરવલ, સિમ્પલ। ચલો ભાઈ, તો એન્ગ્યુલર ડિસ્પ્લેસમેન્ટ શું થશે જુઓ, વોટ ઇઝ ભાઈ એન્ગ્યુલર ડિસ્પ્લેસમેન્ટ, ડેલ્ટા થીટા, અને ટાઈમ ઇન્ટરવલ કેટલો છે, ડેલ્ટા ટી, તો વોટ ઇઝ એવરેજ એન્ગ્યુલર વેલોસિટી, ઇટ ઇઝ ડેલ્ટા થીટા બાય ડેલ્ટા ટી। ઇફ વી વિલ ટેક લિમિટ ડેલ્ટા ટી ટેન્સ ટુ ઝીરો ભાઈ, લિમિટ ડેલ્ટા ટી ટેન્સ ટુ ઝીરો હોય એનો મિનિંગ શું, તમારો ટાઈમ છે ક્યાં જાય, ઝીરોની નજીક ને નજીક, નજીક ને નજીક, નજીક ને નજીક, હા પણ ઝીરો ના થાય, યાદ છે ને, તો ભાઈ આ તમારી એવરેજ એન્ગ્યુલર વેલોસિટી સેમાં કન્વર્ટ થઈ જાય,
instantaneous angular velocity. If you will take limit delta t tends to 0, sambharjo, delta theta by delta t, then average angular velocity will become what? Instantaneous angular velocity. And omega su avse jojo, d theta by dt. What is omega? It is d theta by dt, means derivative of angular displacement with respect to time will give you angular velocity. Remember this, derivative of angular displacement with respect to time is equal to angular velocity. तो आनो यूनिट लखो तमे तो शू लखा है? रेडियन पर सेकेंड. What is the dimensional formula of angular velocity? Radian no dimensional formula na hoy, t minus 1. You can say like frequency. And remember, for one rotation, angular displacement is what? 2 pi radian. Bhai ek rotation complete thai to angular rotation. भाई एंग्युलर डिस्प्लेसमेंट 2 पाई रेडियन थाय ने टाइम केटलो थाय पीरियोडिक टाइम भाई खावा पड़े छे के नहीं फॉर वन रोटेशन 0 पाई बाय 2 पाई यस 3 पाई बाय 2 2 पाई गोल फरीन पाछा हो એટલે શું થઈ ગયું 0 ટુ 2 पाई અને ટાઈમ કેટલો થાય પીરિયોડિક ટાઈમ તો ચલો ભાઈ આનો મીનિંગ શું થયો તો તમારો ઓમેગા નું ઇક્વેશન શું લખાય 2 पाई बाय t भाई 2 पाई बाय टी दैट इज फॉर वन रोटेशन ने 1 अपॉन टी ने तो एफ कहवाय तो 1 अपॉन टी ने एफ कही दो तो 2 पाई एफ થાય 1 अपॉन टी एफ થશે ભઈ આ બંને તમારા જુઓ એટલે તો આને એન્ગ્યુલર વેલોસિટી ને એન્ગ્યુલર ફ્રીક્વન્સી પણ કહેવાય એન્ગ્યુલર ફ્રીક્વન્સી રીમેમ્બર ધીસ થિંગ ગોટ ઇટ સિમ્પલ છે Now, most important thing, भैया angular velocity नी direction तमारे find करवी हुए ने, for fixed axis, direction of angular velocity, how to find? भैजो, जे direction मा object rotate थतो होए, ए direction मा right hand नी fingers ने तमारे curl करवानी, અને રાઈટ હેન્ડ થંબ જે ડાયરેક્શનમાં આગળ જાય દેટ ઇઝ ધી ડાયરેક્શન ઓફ એન્ગ્યુલર વેલોસિટી ભાઈ તમારો ઓબ્જેક્ટ આવી રીતે રોટેટ થતો હોય જોજો આવી રીતે તો એ ડાયરેક્શનમાં રાઈટ હેન્ડની ફિંગર્સ કર્લ કરવાની તો જુઓ શું આવ્યું આ આઉટસાઇડ દેટ ઇઝ ધી ડાયરેક્શન ઓફ એન્ગ્યુલર વેલોસિટી ચલો સપોઝ આવી રીતે તમારી મોશન થતી હોય ચલો તો રાઈટ હેન્ડ ની ફિંગર્સ ને એ ડાયરેક્શન માં કર્લ કરો ચલો ફિંગર ભાઈ થંબ ક્યાં ગયો ઇનસાઇડ ધેટ ઇઝ ધી ડાયરેક્શન ઓફ એન્ગ્યુલર વેલોસિટી બોથ આર ઇન ડાયરેક્શન ઓફ એક્સિસ ઓફ રોટેશન જુઓ ધ્યાનથી ભાઈ આમ હોય કે આમ હોય બંને માટે એક્સિસ ઓફ રોટેશન કઈ કહેવાય આપણા માટે પરપેન્ડિક્યુલર એક્સિસ સારી મીન્સ ઝેડ એક્સિસ So here Z axis is your axis of rotation and that's why always remember for fixed axis, axis of rotation is, sorry, angular velocity is in direction of axis of rotation. Remember this thing. Clear? Direction of angular velocity Direction of angular velocity is in direction of axis of rotation. આવડશે ભાઈ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ડાયરેક્શન ઓફ એન્ગ્યુલર વેલોસિટી ક્યાં હોય ઇન ધ ડાયરેક્શન ઓફ એક્સિસ ઓફ રોટેશન હવે ધ્યાનથી સાંભળજો જુઓ શું કહે છે ભાઈ આ તમારી એન્ગ્યુલર વેલોસિટી થઈ જોજો નાવ
स्केलर रिलेशन बिटवीन, स्केलर रिलेशन बिटवीन लीनियर एंड एंगुलर वेलोसिटी, लीनियर एंड एंगुलर वेलोसिटी बी स्केलर रिलेशन लावानू छे, जो ध्यान थी। नाउ मोस्ट इम्पोर्टेंट थिंग इज पेज ऑफ सेम फिगर भी तमारो पार्टिकल क्या थी क्या गयो, जो फ्रॉम पी टू पी डैश वेर ओ टू पी और ओ टू पी डैश इज वॉट रेडियस ऑफ द सर्क्यूलर पाथ। सो रिमेम्बर हियर ओ पी और ओ पी डैश इज कॉल्ड रेडियस, तो रेडियस तो अपनी आरत थशे। सांभळजो, वेन पार्टिकल इज मूविंग फ्रॉम पॉइंट पी टू पी डैश, जो पार्टिकल क्या थी क्या गयो भी पी टू पी डैश, देन लीनियर डिस्टेंस ट्रेवल्ड बाय पार्टिकल इज व्हाट, आर्क पीपी डैश। आर्क पीपी डैश भाई इतलू शू करसे, लीनियर डिस्टेंस ट्रेवल करसे, आर्क डिस्प्लेसमेंट नथी भाई डिस्टेंस से, जोजो तेनो मतलब शू थयो सांभळजो, इन टाइम इंटरवल डेल्टा टी, इन टाइम इंटरवल डेल्टा टी डिस्टेंस ट्रेवल्ड बाय पार्टिकल, डिस्टेंस ट्रेवल्ड बाय पार्टिकल इज इक्वल टू आर्क पीपी डैश, आर्क पीपी डैश एटलू शू करे छे, डिस्टेंस ट्रावेल करे छे, अने डिस्टेंस कई रीते फाइंड थाय, एंगल इज इक्वल टू आर्क अपॉन रेडियस, तो आर्क शू लखाय, रेडियस इनटू एंगल। चलो रेडियस आर छे, एंगल डेल्टा थीटा छे, तो आर डेल्टा थीटा थाय, खबर पड़े छे। तो एनो मतलब जोजो भाई, हवे एवरेज लीनियर स्पीड शू थाय, लीनियर स्पीड, हाँ लीनियर इज इक्वल टू डिस्टेंस ट्रावेल्ड अपॉन टाइम इंटरवल, इज इक्वल टू डिस्टेंस ट्रावेल्ड अपॉन टाइम इंटरवल। चलो भाई एवरेज स्पीड आवी थाय, चलो डिस्टेंस केटलू ट्रावेल थाय, डिस्टेंस आर्क पीपी डैश, अने टाइम इंटरवल केटलो डेल्टा टी, जो एवरेज स्पीड शू लखाशे भाई, आर्क पीपी डैश केटलो थाय आ रह्यो, जो आर डेल्टा थीटा, तो एवरेज वेलोसिटी शू थशे भाई, एवरेज स्पीड इज इक्वल टू आर्क पीपी डैश शू थाय, आर डेल्टा थीटा अपॉन टाइम इंटरवल डेल्टा टी थाय। नाउ टेक लिमिट डेल्टा टी टेंस टू जीरो ऑन बोथ दी साइड्स, तो जो राइट हैंड साइड शू थी जाए, आर लिमिट डेल्टा टी टेंस टू जीरो डेल्टा थीटा बाय डेल्टा टी। रिमेम्बर भाई तमने मने खबर अच्छे, आने तो शू कहवाय भाई, ऋतिक रोशन है टेडन टेन टेडन टेडन टेन टेडन टेडन टेन टेन, ये भाई एनो मतलब शू थयो સાંભળજો, એનો મતલબ કે આને તો શું કહેવાય, ડી થીટા બાય ડીટી, અને ભાઈ ડી થીટા બાય ડીટી ને તો શું કહેવાય, એન્ગ્યુલર વેલોસિટી, અને લેફ્ટ હેન્ડ સાઈડ જે એવરેજ સ્પીડ હતી એની જગ્યાએ ઇન્સ્ટન્ટેનિયસ સ્પીડ થઈ જાય, તો એનો મતલબ શું થયો, જુઓ તમારું ઇક્વેશન લાયા, વી ઇઝ ઇક્વલ ટુ આર ઓમેગા, કહેવાનો મતલબ એવો થયો, જુઓ તમે આમાં આર ઓમેગા લખો કે ઓમેગા આર લખો, બંને સાચું જ છે, કોઈ જ ફરક ના પડે ભાઈ, તમે સમજો આર ઓમેગા ઓમેગા આર, બીકોઝ આ સ્કેલર રિલેશન છે, સ્કેલર રિલેશન, ગોટ ઇટ ભાઈ, આ ઇઝી પણ ઇમ્પોર્ટન્ટ થિયરી છે, ફિગર આની આજ ડ્રો કરવાની થાય, અને હવે જુઓ વેક્ટર રિલેશન બિટવીન, વેક્ટર રિલેશન બિટવીન લિનિયર વેલોસિટી એન્ડ એન્ગ્યુલર વેલોસિટી, રિમેમ્બર
वेक्टर रिलेशन बिटवीन लीनियर वेलोसिटी एंड एंग्युलर वेलोसिटी सांभळजो भाई बहुज इम्पोर्टंट वस्तु जोजो सपोज अहींया आगळी जोजो भाई तमारो पार्टिकल जे छे रोटेशनल मोशन मां छे जोजो भाई आपणुं ओरिजिन छे ओ एना रिस्पेक्ट थी आ डिस्टन्स लेशो तो आ डिस्टन्स आर थशे जोजो आ रह्युं આ ડિસ્ટન્સ તમારું આર થઈ ગયું સાંભળજો હો તો આ ડિસ્ટન્સ જે છે આર હવે એને આર પરપેન્ડિક્યુલર કહેવાય અને એક્ચ્યુઅલમાં આર પેરેલલ કહેવાય પણ આપણને એવું કીધું નથી ટેક્સ્ટબુકમાં એટલે નથી લખતા જુઓ આ ઓ ટુ સી અને સી ટુ આ પાર્ટિકલ પી છે સાંભળજો આ પાર્ટિકલ મૂવ થતો હશે એટલે અહીંયા વેલોસિટી લખશો તો ક્યાં આવશે ભાઈ યસ ટેન્જેન્શિયલી આવશે ટેન્જન્ટ લિનિયર વેલોસિટી ટેન્જન્ટ પર આવે ને ભાઈ એક્સિસ ઓફ રોટેશન તમે લો એક્સિસ ઓફ રોટેશન તો એ તો આ જ આવે એક્સિસ ઓફ રોટેશન આને એકોર્ડિંગ જ શું થાય છે ઓબ્જેક્ટ રોટેટ થાય છે એક્સિસ ઓફ રોટેશન કર્લ યોર ફિંગર્સ ઇન ડાયરેક્શન ઓફ મોશન યસ ધેન થમ વિલ ગીવ યુ ડાયરેક્શન ઓફ એંગ્યુલર વેલોસિટી ગોટ ઇટ ઓકે તો આનો મતલબ શું થયો જોજો ભાઈ આપણે પેલું વેક્ટર સમેશન ભણ્યા હતા વેક્ટર યાદ હોય તો આવું થાય જુઓ આ ફર્સ્ટ વેક્ટર ફર્સ્ટના હેડ પર સેકન્ડનો ટેલ આ રહ્યો જોજો સેકન્ડ વેક્ટર અને ફર્સ્ટની ટેલ અને સેકન્ડનો હેડ એને કનેક્ટ કરો એટલે રિઝલ્ટન્ટ પોઝિશન વેક્ટર આર ઓર રેડિયસ વેક્ટર આર થઈ જાય એટલે એકચ્યુઅલમાં વેક્ટર આર લખું તો વેક્ટર ઓ સી પ્લસ વેક્ટર સી પી એનું સમેશન થાય ગોટ ઇટ તો આનો મિનિંગ શું થયો જોજો અને આ ડાયરેક્શનમાં ભાઈ આને આ ઓમેગા આવશે આ ડાયરેક્શન ઇન ડાયરેક્શન ઓફ એક્સિસ ઓફ રોટેશન ગોટ ઇટ ઓકે નાવ ફ્રોમ ફિગર જોજો ધ્યાનથી નાવ ફ્રોમ ફિગર રિમેમ્બર ભાઈ અહીંયા તમારું શું આવશે જોજો તો કે ફ્રોમ ફિગર ઇક્વેશન તમારું આવું છે જોજો વેક્ટર આર ઓર યુ કેન સે વેક્ટર ઓપી ઇઝ ઇક્વલ ટુ વેક્ટર ઓસી પ્લસ વેક્ટર સીપી ભાઈ આ રિઝલ્ટન્ટ વેક્ટર ઓપી ઇઝ ઇક્વલ ટુ ઓસી પ્લસ સીપી ચલો તો આનો મતલબ ઓપી શું છે વેક્ટર આર ઓસી વેક્ટર એમને એમ જ રાખીએ છીએ અને પ્લસ સીપી શું છે આર પરપેન્ડિક્યુલર ગોટ ઇટ ધ્યાનથી જોજો ભાઈ નાવ ઇક્વેશન ઓફ લિનિયર વેલોસિટી લિનિયર વેલોસિટીનું ઇક્વેશન શું થાય વી ઇઝ ઇક્વલ ટુ ભાઈ અહીંયા તમને એવું કહે છે જોજો ઓમેગા ક્રોસ આર ભાઈ આનો મિનિંગ શું થયો જોજો ઓમેગા ક્રોસ આર આર શું થશે આર વેક્ટર ઓસી પ્લસ આર પરપેન્ડિક્યુલર અને ધ્યાનથી જુઓ આ બંને અલગ અલગ આપી દો ભાઈ તો ઓમેગા ક્રોસ ઓસી થાય પ્લસ ભાઈ ડિસ્ટ્રીબ્યુટિવ લો ઓમેગા ક્રોસ આર પરપેન્ડિક્યુલર થાય ધ્યાનથી જુઓ જુઓ ઓમેગાની ડાયરેક્શન અને આ ઓસીની ડાયરેક્શન બોથ આર સેમ ભાઈ સેમ ડાયરેક્શન હોય તો તમને ને મને ખબર જ છે કે ઓમેગા ઓસી સાઇન ઝીરો થાય કે નહીં ડાયરેક્શન જે આવે સી કેપ જે લખવું હોય અને ધ્યાનથી જુઓ પાછળ શું રહેશે ઓમેગા ક્રોસ આર પરપેન્ડિક્યુલર ત્યાંથી જુઓ સાઇન ઝીરો ઝીરો થઈ જાય એટલે વેક્ટર વી જે છે એ શું આવશે જુઓ આ વેક્ટર ઝીરો થાય ભાઈ આ સાઇન ઝીરો ઝીરો થઈ જાય આ ઓમેગા અને ઓસી સેમ ડાયરેક્શનમાં છે સેમ ડાયરેક્શનમાં હોય તો વેક્ટર પ્રોડક્ટ ઝીરો થાય તો શું થશે પ્લસ ઓમેગા ક્રોસ આર પરપેન્ડિક્યુલર ગોટ ઇટ ભાઈ થાય તો આનો મતલબ ભાઈ તમારું જુઓ ઇક્વેશન આવ્યું v is equal to ઓમેગા ક્રોસ આર પરપેન્ડિક્યુલર એક્ચ્યુઅલમાં આર પરપેન્ડિક્યુલર એ રેડિયસ જ થઈ જોજો ધ્યાનથી અને તમે મેગ્નિટ્યુડ લાવો ધ્યાનથી જોજો ભાઈ આ તો ઝીરો થઈ ગયું ઓસી ક્રોસ ઓમેગા તો તમે લાયા ઓમેગા ક્રોસ ઓસી જુઓ અને ધ્યાનથી જુઓ આ વેક્ટર આર પરપેન્ડિક્યુલર જે છે એ તમારો પરપેન્ડિક્યુલર કેમ કહેવાય બીકોઝ અહીંયા ઓમેગાની ડાયરેક્શન આવી હશે
जो અહીંયા તમે 2D આ રહી ને ઓમેગા ની ડાયરેક્શન એ મે P પોઈન્ટ ઉપર બતાવી છે તો y એક્સિસ પર જુઓ આ એક્ચ્યુઅલી આ તમે આ જે છે ને જુઓ ઓમેગા ને r પરપેન્ડિક્યુલર થયો દેખાય ધેટ્સ વાય ઇટ ઇઝ r પરપેન્ડિક્યુલર ભૈયા ક્રોસ પ્રોડક્ટ છે આપણે ઇન જનરલ ઇક્વેશન માં v ઇઝ ઇક્વલ ટુ ઓમેગા ક્રોસ r જ લખીએ છીએ બીકોઝ આપણે રેડિયસ r પરપેન્ડિક્યુલર જ લઈએ છીએ ઓકે સો ઇન જનરલ આપણે ઇક્વેશન ઓમેગા ક્રોસ r જ લખીશું એન્ડ રીમેમ્બર ધીસ થિંગ હિયર ભાઈ આપણે ઇન જનરલ r પરપેન્ડિક્યુલર શું લખીએ છીએ r લખીએ છીએ સો ઇક્વેશન v ઇઝ ઇક્વલ ટુ ઓમેગા ક્રોસ r થાય અને અહીંયા પરપેન્ડિક્યુલર છે તમે સમજો એટલે તમે આનો મેગ્નિટ્યુડ લખવા જાવ ને મેગ્નિટ્યુડ તો ઓમેગા r sin થીટા થીટા 90 થઈ જાય જુઓ પરપેન્ડિક્યુલર હોય તો અને પાછળ c કેપ કે n કેપ જે લેવું હોય એનો મેગ્નિટ્યુડ તો 1 જ થાય તો v ઇઝ ઇક્વલ ટુ પાછું ઓમેગા r જ આવે જુઓ એ સ્કેલર થયું આ વેક્ટર થયું ભાઈ વેક્ટરમાં તમે r ક્રોસ ઓમેગા ના લખી શકો યુ હેવ ટુ રાઇટ ઓમેગા ક્રોસ r જુઓ આ વસ્તુ એક્ચ્યુઅલી તમારી જે 2D છે એમાં તમને ઓછો ખ્યાલ આવે હું તમને 3D માં બતાવું એટલે તમને તરત ખ્યાલ આવે સાંભળજો ભાઈ આ થ્રી ફિંગર્સ જુઓ 3D જોજો ધ્યાનથી આ ફર્સ્ટ ફિંગર આ સેકન્ડ ફિંગર અને આ થંબ ઓકે થ્રી ફિંગર્સ ઓલ આર મ્યુચ્યુઅલી પરપેન્ડિક્યુલર ટુ ઈચ અધર એક્ચ્યુઅલી આ થંબની જગ્યાએ જુઓ આ હેન્ડની એક ફિંગર લઈ લો વધારે ખ્યાલ આવશે જુઓ આ એક્સિસ ઓફ રોટેશન છે દેખાય અહીંયા તમારું સેન્ટર છે અહીંયા આ પોઈન્ટ ઉપર અને અહીંયા તમારો પાર્ટિકલ છે પાર્ટિકલ આ ફેન આપણો સીલિંગ ફેન રોટેટ થતો હોય એ ડાયરેક્શનમાં આવી રીતે રોટેટ થાય છે આમ જ જોજો ફરી વાર તો આ રેડિયસ થઈ ભાઈ અહીંયા સેન્ટર હતું અહીંયા પાર્ટિકલ હતો અને પાર્ટિકલ આવી રીતે રોટેટ થતો હતો 3D માં શું દેખાયું જુઓ એક્સિસ ઓફ રોટેશન સ્ટેશનરી છે આના એકોર્ડિંગ જુઓ રોટેટ થાય છે પાર્ટિકલ તમારો જુઓ આ બંદૂક ભાઈ ગન એ ડિસ્કેવ શું આવે ભાઈ આ શું આવે આ ફિંગર ફર્સ્ટ ફિંગર શું બતાવે વેલોસિટી લિનિયર જુઓ પોઈન્ટ ટુ પોઈન્ટ આ ટેન્જન્ટ બતાવે છે જુઓ આ ટેન્જન્ટ યસ જો રેડિયસ વેક્ટર ચેન્જ થાય એને એકોર્ડિંગ શું થશે જો ઓમેગા તો અહીંયા ને અહીંયા જ છે દેખાય એક્સિસ ઓફ રોટે પણ આ ચેન્જ થાય છે ગિવન પોઈન્ટ ઉપર જુઓ ટેન્જન્ટ આવશે દેખાય છે ગોળ ફરીને પાછું અહીંયા ગોટ ઇટ ડિફરન્ટ પોઈન્ટ પર ટેન્જન્ટ બતાવશે જુઓ શું ખબર પડી તો આમાં તમે આ વેલોસિટીની ડાયરેક્શન લાવો આ રહી વેલોસિટી કઈ રીતે લાવવાની જોજો ઓમેગા ક્રોસ r એટલે થંબ અહીંયા આવશે ઓમેગા ક્રોસ r થંબ અહીંયા આવશે શું ખબર પડી ઓમેગા ક્રોસ r આ બાજુ શું ખબર પડી ભાઈ તમે r ક્રોસ ઓમેગા કરો ને r ક્રોસ ઓમેગા તો થંબ અંદર જતો રહે આપણે તો અહીંયા લાવવાનો છે હા તો ઓમેગા જો r આવ્યો ઓમેગા એ ડાયરેક્શનમાં પહેલા રાઈટ હેન્ડ નાખવાનો ને પછી r તો આવી ને વેલોસિટીની ડાયરેક્શન અહીંયા જ છે ભાઈ તમે સમજો વેક્ટર પ્રોડક્ટ હોય ને વેક્ટર રિલેશન એમાં આગળ પાછળ ના ચાલે આમાં આગળ પાછળ ચાલે સ્કેલરમાં કંઈ પણ ચાલે તમારું ઓમેગા r લખવું હોય r ઓમેગા લખવું હોય હા કંઈ પણ ચાલે ઓકે રીમેમ્બર ધીસ થિંગ ક્લિયર ભાઈ જુઓ બહુ જ ઇઝી વસ્તુ છે તમને જુઓ પહેલા સ્કેલર રિલેશન લાયા ભાઈ શું આવ્યું v ઇઝ ઇક્વલ ટુ r ઓમેગા પછી વેક્ટર રિલેશન લાયા ડન આ ધ્યાન રાખજો ખાસ ગોટ ઇટ નાવ ભાઈ આ તમારું એન્ગ્યુલર વેલોસિટી લિનિયર વેલોસિટી અને ભાઈ તમારું એન્ગ્યુલર વેલોસિટીનું શું લાયા સ્કેલર રિલેશન અને લિનિયર વેલોસિટી એન્ગ્યુલર વેલોસિટીનું વેક્ટર રિલેશન બહુ જ ઇમ્પોર્ટન્ટ રિલેશન છે ભાઈ ધ્યાન રાખજો આવડશે પાક્કું હવે જોઈએ એન્ગ્યુલર એક્સેલરેશન શું ભાઈ એન્ગ્યુલર એક્સેલરેશન ચલો ચાલો ગોરી રાતા ને કાળો કામ કરબેર મે ભૂલી પામ
కన్నుడని ప్రీతి చే రాధాను రూప છે કનુડાની પ્રીત છે જગની રીતનું સુકાન ગોરી રાધાને ખાડો કાન કરે બેરને ભૂલી જુજો. નાઉ લેટ અસ સી એંગ્યુલર એક્સેલરેશન. જુઓ શું કહે છે ભાઈ, વોટ ઇઝ એંગ્યુલર એક્સેલરેશન? એંગ્યુલર એક્સેલરેશન, ક્લિયર? જુઓ ભાઈ, એંગ્યુલર એક્સેલરેશન શું થાય? જો ઇટ ઇઝ ડિનોટેડ બાય આલ્ફા. ફર્સ્ટ ઓફ ઓલ, ઇટ ઇઝ ડિનોટેડ બાય વોટ? આલ્ફા. આલ્ફા ઇઝ કોલ્ડ એંગ્યુલર એક્સેલરેશન. નાવ ફર્સ્ટ ઓફ ઓલ ભાઈ, ચલો સેમ થિંગ, ઇન ટાઈમ ઇન્ટરવલ ડેલ્ટા ટી, ઇન ટાઈમ ઇન્ટરવલ ડેલ્ટા ટી, ચેન્જ ઇન એંગ્યુલર વેલોસિટી, ચેન્જ ઇન એંગ્યુલર વેલોસિટી ઇઝ ડેલ્ટા ઓમેગા. સો એવરેજ એંગ્યુલર એક્સેલરેશન, એવરેજ એંગ્યુલર એક્સેલરેશન શું આવશે? ચલો એવરેજ એંગ્યુલર એક્સેલરેશન, એવરેજ આલ્ફા થશે, શું આવે? ચેન્જ ઇન એંગ્યુલર વેલોસિટી અપોન ટાઈમ ઇન્ટરવલ. ભાઈ ખબર પડે છે? ચલો આ તો એવરેજ લાયા. નાવ ટેક લિમિટ ડેલ્ટા ટી ટેન્સ ટુ ઝીરો. ભાઈ આવી ગયો આપણો ઋતિક રોશન પાછો. ભાઈ આ ડેલ્ટા ઓમેગા બાય ડેલ્ટા ટીની જગ્યાએ શું લખાય? ડી ઓમેગા બાય ડીટી. તો લેફ્ટ હેન્ડ સાઈડ એવરેજની જગ્યાએ ઇન્સ્ટન્ટેનિયસ થઈ જાય. રિમેમ્બર વોટ ઇઝ આલ્ફા? જુઓ આ એક્સેલરેશન એંગ્યુલર શું આવ્યો? ડેરિવેટિવ ઓફ એંગ્યુલર વેલોસિટી વિથ રિસ્પેક્ટ ટુ ટાઈમ. ભાઈ આપણે નાના હતા એટલે લિનિયર એક્સેલરેશનનું ઇક્વેશન શું જોયું હતું? એ ઇઝ ઇક્વલ ટુ ડીવી બાય ડીટી. ત્યાં શું હતું? ડેરિવેટિવ ઓફ લિનિયર વેલોસિટી વિથ રિસ્પેક્ટ ટુ ટાઈમ, એટલે લિનિયર એક્સેલરેશન હતું. એની જગ્યાએ અહીંયા શું છે? ડેરિવેટિવ ઓફ એંગ્યુલર વેલોસિટી વિથ રિસ્પેક્ટ ટુ ટાઈમ. ભાઈ ખાલી કલર જ ચેન્જ થાય, બાકી સેમ ટુ સેમ. જોજો અહીંયા, અને સેમ થિંગ. નાવ એક ઓમેગા ઇઝ ઇક્વલ ટુ ડી થીટા બાય ડીટી, એંગ્યુલર વેલોસિટી ઇઝ ઇક્વલ ટુ ડેરિવેટિવ ઓફ એંગ્યુલર ડિસ્પ્લેસમેન્ટ વિથ રિસ્પેક્ટ ટુ ટાઈમ. તો આલ્ફા શું આવે? આલ્ફા ડી બાય ડીટી ઓફ ઓમેગા, અને ઓમેગા શું આવશે? ડી થીટા બાય ડીટી. ભાઈ ઓમેગા ડી થીટા બાય ડીટી લખો તો શું આવે? જુઓ આ ડી સ્ક્વેર થીટા બાય ડીટી સ્ક્વેર. ભાઈ ડી સ્ક્વેર થીટા બાય ડીટી સ્ક્વેર આ તમારો આલ્ફા થઈ ગયો. જુઓ તો આલ્ફાનું ઇક્વેશન શું થાય? ડી સ્ક્વેર થીટા બાય ડીટી સ્ક્વેર. ભાઈ જુઓ આ શું લઈ આવ્યા? ભાઈ આલ્ફા આવડશે. જુઓ ભાઈ યુનિટ શું આવે, સાંભળજો. આનો યુનિટ લખવા જાઓ તમે તો રેડિયન પર સેકન્ડ સ્ક્વેર આવે. તો આનો ડાયમેન્શનલ ફોર્મ્યુલા લખો તો શું આવે? એમ ઝીરો એલ ઝીરો ટી માઇનસ ટુ. રિમેમ્બર ભાઈ ડેરિવેટિવ ઓફ એંગ્યુલર વેલોસિટી
derivative of angular velocity with respect to time, angular velocity with respect to time is called angular acceleration, is called angular acceleration. Got it? સાંભળજો અને આવું બી લખાય ડેરિવેટિવ, એક્ચ્યુઅલી સેકન્ડ ડેરિવેટિવ ઓફ એન્ગ્યુલર ડિસ્પ્લેસમેન્ટ, સેકન્ડ ડેરિવેટિવ ઓફ એન્ગ્યુલર ડિસ્પ્લેસમેન્ટ વિથ રિસ્પેક્ટ ટુ ટાઈમ, with respect to time, સાંભળજો, is called angular acceleration. ભઈ copy to copy થયું પેલા જેવું જ, હા linear જેવું જ થયું ભઈ. ત્યાં first derivative શું કહેતા હતા તમને યાદ હોય તો? હા, લિનિયર વેલોસિટીનું ડેરિવેટિવ કહેતા હતા, એ તમને એક્સેલરેશન આપતું હતું, અને સેકન્ડ ડેરિવેટિવ ઓફ ડિસ્પ્લેસમેન્ટ શું આપતું હતું? યસ, એ જ વસ્તુ, પણ ખાલી એન્ગ્યુલર આવી ગયું, બીજો કોઈ જ ડિફરન્સ નહીં, ખાલી એન્ગ્યુલર આવી ગયું. ક્લિયર? સિમ્પલ. જો યુનિટમાં બી એવું જ છે, ત્યાં ડી સ્ક્વેર એક્સ બાય ડીટી સ્ક્વેર લખતા હતા, એટલે મીટર પર સેકન્ડ સ્ક્વેર લખતા હતા, અહીંયા રેડિયન પર સેકન્ડ સ્ક્વેર થાય, ધ્યાન રાખજો. અને ભાઈ ડાયરેક્શન ઓફ એન્ગ્યુલર એક્સેલરેશન ઇઝ in direction of change in angular velocity. અને એવું બી કહેવાય એન્ગ્યુલર વેલોસિટી એટલે ઇન ધી ડાયરેક્શન ઓફ એક્સિસ ઓફ રોટેશન, ઇન ધ ડાયરેક્શન ઓફ axis of rotation, કારણ કે angular velocity બી ત્યાં જ હોય, એટલે change in angular velocity ત્યાં જ મળશે. alpha બી ક્યાં મળશે? in direction of axis of rotation, એટલે આપણે જનરલી આવું લઈએ છીએ, આ rotation છે તો axis of rotation અહીંયા આવે, આ y axis આપણી લેંગ્વેજમાં, because આપણે આવી રીતે લઈએ છીએ, આ x, આ y અને આ z, બહાર આવે તમારી સાઈડ એ z એક્સિસ. ક્લિયર? જો ભઈ હવે હું જે થિયરી તમને શીખવાડું છું ને ભઈ, એ તમને ટેક્સ્ટબુકમાં નથી આપી, એટલે તમે થિયરીમાં રટ્ટા મારીને પ્રિપેર નહીં કરો તો ચાલશે, પણ એના ઇક્વેશન તમારે ખાસ ધ્યાન રાખવા પડશે, બીકોઝ આપણી ટેક્સ્ટબુકમાં ન્યુમેરિકલ્સમાં એનો યુઝ થશે, પણ થિયરી નથી આપી. જોજો, જેમ હમણાં આપણે રિલેશન બિટવીન લિનિયર વેલોસિટી એન્ડ એન્ગ્યુલર વેલોસિટી લાયા સ્કેલર વેક્ટર બંને, અહીંયા ભાઈ વેક્ટર જ આવે, બીકોઝ એક્સેલરેશન વેક્ટર ક્વોન્ટિટી જ છે. પેલામાં તો સ્પીડ અને વેલોસિટી બે ડિફરન્ટ, મતલબ સ્કેલર વેક્ટર બંને હતું એટલે, પણ એક્સેલરેશન તો વેક્ટર જ છે, સેમ વે એન્ગ્યુલર એક્સેલરેશન બી વેક્ટર જ છે, એટલે આમાં વેક્ટર રિલેશન જ આવે. જોજો, એટલે આ થિયરી ટેક્સ્ટબુકમાં નથી આપી, પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે એના રિઝલ્ટ્સ. સો રિલેશન બિટવીન લિનિયર એક્સેલરેશન એન્ડ એન્ગ્યુલર એક્સેલરેશન, ઓર એસ જે કોઈ બી એક્સેલરેશન કહો તોય ચાલે, angular acceleration. Got it? ધ્યાનથી સાંભળજો, linear acceleration અને angular acceleration વચ્ચેના relation તમારે find કરવાનું છે. ચલો, linear velocity નો meaning શું થાય? linear velocity
V is equal to omega cross R. Hi भाई, चलो तो डेरिवेटिव डेरिवेटिव ऑफ इक्वेशन विथ रिस्पेक्ट टू टाइम, भाई हमना सीखा ना आपने याद हो तो इक्वेशन आ रिलेशन भाई वेक्टर रिलेशन है तो ओमेगा क्रॉस आर. चलो डेरिवेटिव भी सांभजो भाई मल्टीप्लिकेशन नो रूल डेरिवेटिव में क्यों हो तो तुमने याद हो तो याद छे भाई बे वेरिएबल हो तो शू करता था याद हो तो पहलू बीजानू बीजो पहलानू मीन्स पहलू मुकी राखो बीजानू करी नाखो प्लस बीजो मुकी राखो पहलानू करी नाखो ભાઈ ખાવો પડે છે તો એનો મિનિંગ શું થયો જુઓ કે ભાઈ અહીંયા તમે શું કરી કાઢો ડેરિવેટિવ તો લેફ્ટ હેન્ડ સાઈડ શું થશે ભાઈ dv / dt. ચલો ભાઈ પહેલું બીજાનું પહેલું મૂકી રાખો બીજાનું કરી નાખો dr / dt પ્લસ બીજું મૂકી રાખો બીજું બીજું જ મૂકી રાખવાનું ભાઈ પણ ભાઈ ક્રોસ પ્રોડક્ટમાં આગળ પાછળ ના લખાય ભાઈ અને પહેલાનું કરી નાખો ભાઈ આપણે કીધું તું તો ખરી આ ડેરિવેટિવ જે છે ને ભાઈ એ હરામખોરમાં હરામખોર હોય કોઈને છોડે નહીં બધાનું પકડી પકડીને કરી જ નાખે આવ્યો જ છે ગયો જ છે પણ કન્ડિશન એપ્લાય વારાફરતી કોઈને છોડશે નહીં ભાઈ જુઓ જેટલા બી હોય ને બધાનું કરી જ કાઢે પકડી પકડીને ભાઈ આવ્યો જ છે એ ગયો જ છે ભાઈ આ ડીવી / ડીટી શું થાય યસ ડેરિવેટિવ ઓફ વેલોસિટી વિથ રિસ્પેક્ટ ટુ ટાઈમ ઇઝ કોલ્ડ એક્સેલરેશન ઇટ ઇઝ કોલ્ડ લિનિયર એક્સેલરેશન. ચાલો ડીઆર / ડીટી શું કહેવાય વોટ ઇઝ ડીઆર / ડીટી ઇટ ઇઝ લિનિયર વેલોસિટી. ભાઈ હવે ક્લેરિફાય કરવું પડે લિનિયર છે કે રોટેશનલ છે. ઇટ ઇઝ લિનિયર વેલોસિટી. વોટ ઇઝ ડી ઓમેગા / ડીટી ઇટ ઇઝ આલ્ફા એન્ડ આલ્ફા ઇઝ વોટ એન્ગ્યુલર એક્સેલરેશન. આલ્ફા ઇઝ એન્ગ્યુલર એક્સેલરેશન. આવડશે ભાઈ વેલ્યુ મૂકી દો જુઓ તમારું ઇક્વેશન શું આવશે ભાઈ આ ડીવી / ડીટી લિનિયર એક્સેલરેશન એનું તો રિલેશન લાવવાનું હતું જુઓ એક્સેલરેશન રાઈટ હેન્ડ સાઈડ શું આવ્યું જુઓ ઓમેગા ક્રોસ વી પ્લસ આલ્ફા ક્રોસ આર. સારું ને આલ્ફા ક્રોસ આર જુઓ ભાઈ આ તમારું રિલેશન બિટવીન લિનિયર એક્સેલરેશન અને એન્ગ્યુલર એક્સેલરેશન લાયા. હવે જુઓ ભાઈ તમે નાના હતા એટલે આપણે આવું જોયું હતું તમને યાદ હોય તો કે સપોઝ આવું કોઈ ઇક્વેશન હોય ડી ઇઝ ઇક્વલ ટુ વી ઝીરો ટી પ્લસ હાફ એ ટી સ્ક્વેર. સાંભળજો હો ભાઈ આ ઇક્વેશન ડાયમેન્શનલી વેલિડ હોય ખબર સેકન્ડ ચેપ્ટર ડાયમેન્શનલ એનાલિસિસ. તો જો ઇક્વેશન ડાયમેન્શનલી વેલિડ હોય તો તમે શું કહેતા હતા આ ડીનો યુનિટ હોય વી ઝીરો ટીનો યુનિટ હોય કે હાફ એ ટી સ્ક્વેરનો યુનિટ હોય સેમ જ થાય બધા ડિસ્ટન્સ જ આપે ભાઈ સેમ વે. ભાઈ અહીંયા તો વેલિડ જ હોય ને પ્રૂવ કરીને લાયા છીએ ભાઈ આમાં ચેક ના કરો તો એનો મિનિંગ શું થયો કે આ એક્સેલરેશન છે તો આ ઓમેગા ક્રોસ વી પણ લિનિયર એક્સેલરેશન જ હોય અને આલ્ફા ક્રોસ આર પણ લિનિયર એક્સેલરેશન જ હોય એના ડાયમેન્શન યુનિટ સેમ જ થાય. એનો મિનિંગ એવો થયો કે આ જે એક્સેલરેશન છે ને આ બે એના કમ્પોનન્ટ્સ છે ઓમેગા ક્રોસ વી એન્ડ આલ્ફા ક્રોસ આર બોથ આર કમ્પોનન્ટ્સ ઓફ લિનિયર એક્સેલરેશન. ભાઈ ખબર પડે છે આ ખાસ ધ્યાન રાખજો આનો મિનિંગ એવો થયો જોજો ધ્યાનથી કે આ ઓમેગા ક્રોસ વી છે શું જોજો હો વોટ ઇઝ ઓમેગા ક્રોસ વી એકચ્યુઅલી. ભાઈ જુઓ એ બતાવવા માટે ભાઈ આપણે હમણાં જે શીખવાડ્યું હતું એની ઉપર આવી જઈએ જુઓ
આ રહ્યું ઓમેગા, અહીંયા હોય આલ્ફા પણ અહીંયા જ હોય ભાઈ, એક્સિસ ઓફ રોટેશન ઉપર. આ જે ફિંગર છે એ શું છે? તમારી લિનિયર વેલોસિટી ને આ રેડિયસ વેક્ટર છે. ચલો ઓમેગા ક્રોસ વી કરો તો ક્યાં આવે? અહીંયા. અહીંયા એટલે ટુવર્ડ્સ ધી સેન્ટર, અહીંયા સેન્ટર છે, ટુવર્ડ્સ ધી ઓર રેડિયસ થાય, એટલે બીજું કઈ નહીં ભાઈ, આ તો શું લાયા, લિનિયર એક્સેલરેશન નો સેન્ટર વાળો કમ્પોનન્ટ, એટલે સેન્ટ્રીપિટલ એક્સેલરેશન જ આવ્યું ભાઈ. ઓર યુ કેન સે રેડિયલ એક્સ, ભાઈ રેડિયસ બી કહેવાય જ. એટલે જુઓ તમે ઓમેગા ક્રોસ વી કરો તો અહીંયા આવે, આ ક્રોસ આ કરો તો અહીંયા આવે, સમજો આ ક્રોસ આ કરો તો અહીંયા આવે, સમજ્યા તમે? પણ તમે આ ક્રોસ આ કરો તો અહીંયા આવે ભાઈ. આઈ કેપ ક્રોસ જે કેપ કે કેપ, જે કેપ ક્રોસ કે કે કેપ આઈ કેપ, સમજ્યા તમે? કે કેપ ક્રોસ આઈ કેપ જે કેપ મીન્સ ત્રણે ત્રણ એકબીજાને પરપેન્ડિક્યુલર હોય તો આનો ને આનો વેક્ટર પ્રોડક્ટ અહીંયા આવે, આનો આનો વેક્ટર પ્રોડક્ટ અહીંયા આવે, થવા પડે છે આનો અને આનો વેક્ટર પ્રોડક્ટ અહીંયા આવે, બીકોઝ થ્રી ઓલ થ્રી આર મ્યુચ્યુઅલી પરપેન્ડિક્યુલર ટુ ઈચ અધર. ફરી વાર ઓમેગા ક્રોસ વી લેશો એટલે ઓમેગા અહીંયા છે, વી અહીંયા છે, તો આર અહીંયા, એટલે આ એક્સેલરેશન નો કમ્પોનન્ટ જ છે. પણ એ કયો કમ્પોનન્ટ લાયા? રેડિયસ ની ડાયરેક્શનમાં ઓર ટુવર્ડ્સ ધી સેન્ટર, એટલે આ એક્સેલરેશન ને એ આર કહેવાય ઓર એ સી કહેવાય. યુ કેન સે એ સી ઇઝ વોટ? સેન્ટ્રીપિટલ એક્સેલરેશન. Centripetal acceleration. What is AR? It is radial acceleration. બંને same જ થયું, in the direction of radius or towards the center. અને ધ્યાનથી સાંભળજો, આ જે AC અને AR જે છે એનો મેગ્નિટ્યુડ લખો ભાઈ. કીધું તો ખરી, all are perpendicular to each other. તો omega V sin 90 લખાય, n cap ની વેલ્યુ પાછળ 1 જ છે, તો આ omega V આવશે. જો આ પહેલો આન્સર થયો, હજી આમાં V is equal to R ઓમેગા મૂકી દો ભાઈ. ટેક V is equal to R ઓમેગા, તો AC is equal to AR is equal to ઓમેગા, V is equal to R ઓમેગા, તો R ઓમેગા સ્ક્વેર લખાય ભાઈ. ઓમેગા ની જગ્યાએ V upon R લખી કાઢો, V upon R, તો ઓમેગા ની જગ્યાએ V by R લખી કાઢો, તો V square by R square થાય. V square by R square, તો R તો છે જ, V square by R square, એક વાર RR કટ કરી કાઢો તો V square by R થશે. જુઓ ત્રણ ઇક્વેશન થયા, ઓમેગા V લખો, R ઓમેગા square લખો, કે V square by R લખો, all are equation of centripetal or radial acceleration. Got it? અને બીજો કમ્પોનન્ટ જુઓ, આ પહેલો લાયા ભાઈ, AC અને AR જે ખબર જ હતી. જુઓ આ ઇક્વેશન V સ્ક્વેર બાય R આપણને ક્યારની ખબર હતી, પણ ટોટલ ત્રણ ઇક્વેશન છે. એન્ગ્યુલર વેલોસિટી ખબર પડે, પછી બીજા બે ઇક્વેશન આવડે, ઓમેગા V R ઓમેગા સ્ક્વેર, ને થર્ડ V સ્ક્વેર બાય R. ક્લિયર? ઓકે, હવે જુઓ આ આલ્ફા ક્રોસ R ક્યાં આવશે? જોજો આલ્ફા ક્યાં આ રહ્યું? ઓમેગાની ડાયરેક્શનમાં. R ક્યાં આવે? અહીંયા. તો આલ્ફા ક્રોસ આર લો તો ક્યાં આવશે? અહીંયા. અહીંયા એટલે બંદૂક ભાઈ, આ ક્યાં છે? ટેન્જન્ટ ની ડાયરેક્શન. એટલે આલ્ફા ક્રોસ આર એ બીજું કઈ નહીં, જોજો એટી કહેવાય. એટી ઇઝ ઇક્વલ ટુ આલ્ફા ક્રોસ આર, અને એટી એટલે બીજું કઈ નહીં, ટેન્જેન્શિયલ એક્સેલરેશન કહેવાય. ટેન્જેન્શિયલ એક્સેલરેશન. આ બી પરપેન્ડિક્યુલર જ હોય ભાઈ, આલ્ફા અને આર બી પરપેન્ડિક્યુલર છે, એનો મેગ્નિટ્યુડ લખો તો પણ સાઈન 91 જ થાય, એટલે એની વેલ્યુ આલ્ફા આર થઈ. જોજો બહુ જ ઇમ્પોર્ટન્ટ ઇક્વેશન છે આ, ટેન્જેન્શિયલ એક્સેલરેશન છે અને આ રેડિયલ, અને આ બંને એક્સેલરેશન બી એકબીજાને પરપેન્ડિક્યુલર જ આવે. એક બીજાને પરપેન્ડિક્યુલર જ થયા ભાઈ,
એનો મતલબ જોજો, આ ઓમેગા ક્રોસ વી ની જગ્યાએ હવે શું લખાય જોજો, ઇન્સ્ટેડ ઓફ ઓમેગા ક્રોસ વી યુ કેન રાઇટ એ આર ઓર એ સી, આલ્ફા ક્રોસ આર ની જગ્યાએ એ ટી લખાય, થાય એવું. વી નો ધેટ એ આર વેક્ટર એન્ડ એ ટી વેક્ટર બોથ આર પરપેન્ડિક્યુલર ટુ ઈચ અધર, સો થીટા ઇઝ 90 ડિગ્રી. ભાઈ બંને એકબીજાને પરપેન્ડિક્યુલર હોય તો મેગ્નિટ્યુડ ઓફ લિનિયર એક્સેલરેશન ક્યાં આવે? હાઇપોટેનિયસ. ભાઈ મેગ્નિટ્યુડ ઓફ લિનિયર એક્સેલરેશન ઇઝ ઓન હાઇપોટેનિયસ, સો યુ કેન સે મેગ્નિટ્યુડ ઓફ લિનિયર એક્સેલરેશન. ચલો તો એ શું લખાય, રૂટ એ આર સ્ક્વેર પ્લસ એ ટી સ્ક્વેર. ભાઈ બંને એકબીજાને કેવા છે, ભાઈ પરપેન્ડિક્યુલર છે, સો રૂટ એ આર સ્ક્વેર પ્લસ એ ટી સ્ક્વેર થયું. તો આનો મેગ્નિટ્યુડ તમે લખો ભાઈ એ આર, એ આર શું આવે, ઓમેગા વી નો સ્ક્વેર, તો ઓમેગા સ્ક્વેર વી સ્ક્વેર થાય, એ ટી શું થાય, આલ્ફા આર નો સ્ક્વેર, તો આલ્ફા સ્ક્વેર આર સ્ક્વેર. તમારો મેગ્નિટ્યુડ લાયા ભાઈ જોજો, આ વેક્ટર ફોર્મ હતું અને આ મેગ્નિટ્યુડ હાઇપોટેનિયસ થાય, એટલે રિમેમ્બર ધીસ થિંગ. અને આમાં બી એક સ્પેશિયલ કેસ શીખવાડું, જુઓ આમાં બી એક સ્પેશિયલ કેસ, કે સપોઝ એન્ગ્યુલર વેલોસિટી જે છે ને એ કોન્સ્ટન્ટ હોય, એન્ગ્યુલર વેલોસિટી ભાઈ નોર્મલ કેસમાં આવું જ હોય. જો એવું વિચારો કે ભાઈ આપણે રિસ્ટ વોચ પહેરતા હોઈએ, એમાં તમે કોઈ બી સેકન્ડ હેન્ડ, મિનિટ હેન્ડ કે આર હેન્ડ લઈ લો કોઈ પણ, તો ભાઈ એ પોતાની દરેકે દરેક હેન્ડની પોતાની એન્ગ્યુલર વેલોસિટી તો સેમ જ હોય. ભાઈ ઇન વન રોટેશન મિનિટ હેન્ડ કેટલા, ભાઈ ઇન વન રોટેશન શું થાય, After every one hour, ભઈ પાછો મિનિટ હેન્ડ ત્યાં આવી જાય. After every one minute, second hand પાછો ત્યાં આવે. અને આર હેન્ડની વાત કરો તો after every 12 hour, પાછો આર હેન્ડ ત્યાં. ભઈ કન્ડિશન એપ્લાય ઘડિયાળ ચાલુ હોવી જોઈએ હો. હા, એટલે ઘણી નોટો હોય પાછી તમારી જેવી કે સાહેબ ઘડિયાળ ચાલુ ના જ ના હોય, એટલે ભાઈ પણ એ તો કોમન સેન્સની વાત છે, ખબર પડી. તો એનો મતલબ એન્ગ્યુલર વેલોસિટી કેવી આવી, કોન્સ્ટન્ટ. બધાની પોતાની કોઈ પણ હેન્ડ લો, બધાની પોતાની એન્ગ્યુલર વેલોસિટી કોન્સ્ટન્ટ છે, તો એનું તમે ડેરિવેટિવ લો તો ડી ઓમેગા બાય ડીટી ઝીરો થઈ જાય. ભાઈ કોન્સ્ટન્ટનું ડેરિવેટિવ ઝીરો થયું તો આલ્ફા ઝીરો થઈ ગયો. અને કોમન સેન્સની વાત છે, જો આલ્ફા ઝીરો હોય તો એનો મતલબ કે ટેન્જેન્શિયલ એક્સેલરેશન ઝીરો ઇન્ટુ આર કરો એટલે ઝીરો જ થઈ જાય. અને ટેન્જેન્શિયલ એક્સેલરેશન ઝીરો લઈ લો તો રેડિયલ એક્સેલરેશન શું થાય, એ ઇઝ ઇક્વલ ટુ રૂટ ભાઈ એ આર સ્ક્વેર પ્લસ એ ટી સ્ક્વેર, પણ એ ટી છે જ નહીં, તો રૂટ એ આર સ્ક્વેર શું આવે, એ આર. અને એ આર ની વેલ્યુ શું થાય, ઓમેગા વી થાય. આવડશે ભાઈ, ઓમેગા વી લખો, આર ઓમેગા સ્ક્વેર લખો, ઓમેગા સ્ક્વેર, હા વી સ્ક્વેર બાય આર લખો, બધું ચાલે. આવડશે ભાઈ, જુઓ આ તમારું એન્ગ્યુલર એક્સેલરેશન થયું અને રિલેશન બિટવીન લિનિયર અને એન્ગ્યુલર એક્સેલરેશન લાયા. ભાઈ આ થિયરી તમને ટેક્સ્ટબુકમાં નથી આપી, પણ તમારે આ ઇક્વેશન યાદ રાખવાના. જુઓ એક આ રહ્યું, પછી આ તો અમને ખબર જ છે, આ તો આપણે ફોર્થ ચેપ્ટરમાં બી, પણ આ નવું છે. જુઓ ટેન્જેન્શિયલ એક્સેલરેશન પહેલી વાર જોયું, હા, એટલે આ ટોટલ લિનિયર એક્સેલરેશનનો મેગ્નિટ્યુડ થયો રૂટ એ આર સ્ક્વેર પ્લસ એ ટી સ્ક્વેર. અને સ્પેશિયલ કેસ જોયો કે એન્ગ્યુલર વેલોસિટી કોન્સ્ટન્ટ હોય તો આલ્ફા ઝીરો થઈ જાય, તો એ ઇઝ ઇક્વલ ટુ એ આર થાય. આવડશે ભાઈ, પાક્કું. આ ખાસ ધ્યાન રાખજો ભાઈ, જુઓ માઇન્ડ બ્લોઈંગ થિયરી આપણે જોઈ, એન્ગ્યુલર વેલોસિટી, એન્ગ્યુલર એક્સેલરેશન અને કોરિલેશન.
डन। नेक्स्ट टाइम भाई अजी मस्त मस्त थियरी जोईशु अने एमा उससे तमारु टॉर्क एंग्युलर मोमेंटम अने कोरिलेशन जोरदार थियरी छे पछी भाई न्यूमेरिकल स्टार्ट करीशु। डन लो चलो तो भाई मळीए नेक्स्ट लेक्चर मां विथ न्यू एनर्जी न्यू एक्साइटमेंट। त्यां सुधी आवजो। बाय बाय। सी यू। टाडा। सब्बा खैर। सायोनारा। अस्ता ला विस्ता। फिर मिलेंगे चलते चलते। खुदा हाफिज। दास विदानिया। जय श्री कृष्ण। जय अंबे। जय हिंद। जय भारत। वंदे मातरम। टाडा। टेक केयर। ध्यान रखजो बाळको।